નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે જોઈશું મહત્વના સમાચાર નંબર 1। તેલના ભાવમાં વધારો થતા ભાવ વધ્યા છે। હાલ બજારમાં ફાફડા 600 થી 800 અને જલેબી 700 થી 960 કિલોના ભાવમાં વેચાઈ રહી છે। બીજી તરફ અમદાવાદમાં ફાફડા જલેબીમાં ભાવ વધારો જોવા મળ્યો છે, પરંતુ અત્યારથી જ ત્યાં લોકો લાઇનમાં જોવા મળી રહ્યા છે। ઓઇલના ભાવ, તેલના ભાવ ખૂબ જ વધી રહ્યા છે। આગળ જોઈએ તો આપણે વરસાદ હવામાન અંગે આગાહી કરતા અંબાલાલ પટેલે ચાલુ મહિનામાં વરસાદ થવાની આગાહી વ્યક્ત કરી છે। ચોમાસું પૂર્ણ થયા પછી કેટલાક કુદરતી ફેરફારના કારણે રાજ્યમાં વરસાદી માહોલ રહેશે તેવી સંભાવના તેના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે। અંબાલાલ દ્વારા ઘણી બધી આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, પરંતુ આ ખૂબ જ વાવાઝોડા જેવી આગાહી છે। વરસાદી ઝાપટા 16, 17 અને 18 તારીખ દરમિયાન પણ થશે અને દિવાળીમાં પણ વરસાદ થવાની સંભાવના અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે। અને જો અત્યારે વરસાદ થાય છે તો ખેડૂતોને ખૂબ જ વધારે નુકસાન થવાની સંભાવના છે। તેના કારણે વરસાદ ન થાય તો સારું, ખેડૂતોને ખૂબ જ માર પડી શકે છે। શિયાળાના આગમન પહેલાં દેવભૂમિ ગણાતા ઉત્તરાખંડના કુદરતી કહેર શરૂ થયો છે। મંગળવારે ઉત્તર કાશીના દ્રૌપદી દંડા 2 પર્વત શિખર બરફનું ભયાનક તોફાન આવ્યું હતું, જેમાં ટ્રેકિંગ માટે આવેલા નહેરુ ઇન્સ્ટિટ્યૂટના 29 પર્વતારોહી ફસાયા હતા, જેમાંથી 10 લોકોના મોત થયા છે અને 19 લોકો હજી ઘાયલ છે। કેન્દ્ર સરકારે આર્થિક પછાત વર્ગના વિદ્યાર્થીઓ માટે મોટી રાહત આપી છે। આ વિદ્યાર્થીઓને મળતી સ્કોલરશિપ માટે અરજીની તારીખ 15 ઓક્ટોબર સુધી વધારવામાં આવી છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ખૂબ જ શાંતિથી અને ધીરજતાપૂર્વક શિષ્યવૃત્તિના ફોર્મ ભરી શકે છે। ઢોરને અડફેટે ચડેલ યુવાનનું મોત થયું। IPC 304 મુજબનો ગુનો દાખલ થયો હતો। ઢોરા પશુઓ ખૂબ જ અત્યારે રોડ ઉપર વાહન ચાલકોથી તકલીફમાં છે। ઢોરના માલિક વિરુદ્ધ માનવધનનો ગુનો નોંધ્યો છે। ગુજરાતમાં લગભગ પ્રથમ વખત ઢોરના કારણે થયેલા અકસ્માતના જવાબદારો વિરુદ્ધ ગુનો નોંધાયો હોવાનું સામે આવ્યું છે।